દુનિયાની માલપા મારી મેલડીના માર્ગની માથે એકવાર ડગલું માંડ, એકવાર ડગલું માંડ, અને જો 50 દુશ્મનો ચોકની માલપા ઉભા હોય ને એની હોહરવો મારી મેલડીનું નામ લઈને નીકળી જા. 50ની લાકડીઓ ઊંચી થાય પણ ક્યાં ગઈ મારી મેલડી એટલું બોલ. અને 50ની માલપાથી જો એકયની લાકડી હેઠી નમવા દઉં તો તારી મેલડી